हरिहंताणं नमो सिद्धाणं नमो आयगयाणं नमो वज्जायाणं नमो लोये सर्वसाहूणं एषो पंच नमुक्कारो सब पाप प्रणाशनो मंगलानं च सर्वेषिं परमं होइ मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम स्थूली भद्राद्या जैनो धर्मोस्तु मंगलम अग्नानतिमिरांधानां नानांजनसलाकया नेत्रमुनमीलितं येन तस्मै श्रीगुरवे नमः तस्मै सद्गुरवे नमः ओम ऐं नमः ओम ह्रीं नमो नाणस ओम शुद्धात्मस्वरूपाय नमः। गई काले आपने अध्यात्म योगी परम पूज्य आचार्य भगवान श्रीमद विजय कला पूर्ण सूरीश्वर जी महाराज साहेब नो एक लेख केवल लेख तो एनु हेडिंग शू तो शीर्षक देवचंद्र जी नो दिव्य प्रकाश ये लेख वाँचो हो तो आज थी आपने एक नवीज वाचना श्रेणी सरस मजाने शुरू कर रहा छे जे छेले गई काले कही तो ये प्रमाणे अध्यात्म योगीनी अनुभूति अध्यात्म योगी एटले कलापूर्ण सूर्य आचार्य भगवान एने साधना करता नानी उम्र थी साधना नो खूब रुचि आत्मसाधना नी ध्यान नी प्रभु भक्ति पर जोरदार एना कारणे एना अंतर में अनेक अनेक अवनवा अनुभवो थया। आम तो संसार में पड़ा था लग्न थया था बे दीकराओ पर 30 वर्ष नी भर युवान वय में ज बने दीकराओ साथे एमणे चारित्र स्वीकार्यु आगळना अने कनक सूरी दादा पासे तो पछी आगळ जता आ काळना अजोर कोटीना नौकार निष्ठ साधना मनीषी अध्यात्म योगी आत्मज्ञानी परम पूज्य अन्यास प्रवर्षी भद्रंकर विजयजी महाराज साहेब बस एमना परिचयमां संपर्कमां आव्या अने प्रथम मुलाकात थी ज ओळखी गया कि खरेखर मने जे जोईए जंखना छे ए अमनी पासेथी ज मळी शकशे। એટલે આગળ જતા પછી પોતે આચાર્ય બની ગયા પન્યાસી મહારાજ બી આચાર્ય સમકક્ષ જ હતા પણ એમણે આચાર્ય પરી છેવટ સુધી લીધી નહીં એના ઉપર પણ ઘણો આગ્રહ દબાણ થયું પણ નમ્રતાથી સ્વીકાર કર્યો પણ પરિચયમાં આવ્યા કલાપૂર્ણ સૂરી મહારાજ ત્યારે તો કદાચ હજી પન્યાસ અવસ્થામાં હશે આગળ જતા પોતે આચાર્ય પણ બની ગયા તો પણ જ્યારે પણ મળવાનું થાય એટલે એમને વંદન કરે આચાર્ય હોવા છતાં પન્યાસ એમને વચમાં પાઠ ઉપર બેસવાનું હોય જાહેરમાં વચ્ચેમાં પન્યાસી મહારાજને બેસાડે પોતે સાઈડમાં બેસે અને એકદમ જાણે એમના શિષ્ય હોય એની વિનીત ભાવે એમનો સત્સંગનો ખૂબ એમણે લાભ લીધો અને ત્યાર પછી પણ જ્યારે જ્યારે અલગ ચોમાસા વગેરે થયા હશે ત્યારે પણ પત્રવ્યવહાર પત્રથી માર્ગદર્શન મેળવતા રહ્યા તો એ રીતે એમને પોતાને જે જે સાધનામાં પન્યાસી મહારાજનું માર્ગદર્શનના કારણે પણ ખરું અને પોતાની પણ રુચિ જોરદાર હતી જ એને કારણે જે જે ધ્યાનમાં એમને અનુભવો થયા ઘણા ઉચ્ચ કોટીના આધ્યાત્મિક અનુભવો થયા એ એમણે પન્યાસી મહારાજને પત્ર દ્વારા એમણે જણાવતા રહ્યા અને એમનું માર્ગદર્શન મેળવતા રહ્યા કે આ અનુભવ થયો છે બરાબર છે કે નહીં જ્યાં સુધી વિશિષ્ટ ગીતાર્થ પ્રમાણિત ન કરે ત્યાં સુધી ઘણીવાર ભ્રમણા કે ભ્રમભ્રાંતિ પણ હોઈ શકે એટલે હંમેશા એવી એવા સમજુ સાધકો હોય એ પોતાના જે સદગુરુ વગેરે હોય એમના દ્વારા પોતાના અનુભવને પ્રમાણિત કરે તો જ પછી એને સ્વીકારે તો એવા પત્રો તો વ્યાજ ઘણા લખાયા હશે પણ એવા 47 પત્રો કુદરતી સંગ્રહિત થઈ ગયેલા પન્યાસી મહારાજે રાશિ રાખેલા હશે પછી એમના શિષ્ય પન્યાસ વજ્રસેન વિજયજી મહારાજ નાથમાં આવ્યા હશે એમના દ્વારા પછી અનુક્રમે આચાર્ય ભગવંત એમના સમુદાયના અને એમના નહીં પણ કલાપૂર્ણ સૂરી મહારાજના શિષ્ય રત્નો આચાર્ય ભગવંત મુક્તિ ચંદ્રશૂરી અને મુનિચંદ્રશૂરી બે સગા ભાઈઓ બંને એમાં મોટા ભાઈ જે મુક્તિચંદ્રશૂરી હમણાં જ મને સમાચાર આપ્યા એ પ્રમાણે હજી 15 દિવસ પહેલાં જ લગભગ કઈ 2 જાન્યુઆરી કાલધર્મ પામ્યા મોટી ઉંમરથી મનફરામાં અને એમાં નાના ભાઈ મુક્તિ મુનિચંદ્રશૂરી એ પણ બહુ ઘણા જબરા વિદ્વાન અને મોટે ભાગે સાધુ સાધ્વીને સંસ્કૃત ભાષામાં જ પત્ર લખી સંસ્કૃતમાં લેખો પણ એમણે લખ્યા છે અને ઘણા પુસ્તકો ગુજરાતી વગેરેમાં પણ બહાર પાડ્યા છે કહી કલાપૂર્ણ સૂરી કયું કલાપૂર્ણ સૂરી એવા 3-4 પુસ્તકો કલાપૂર્ણ સૂરી મહારાજની વાચનાનો સારાંશ
પુસ્તક રૂપે એમણે સંપાદિત કરીને પ્રકાશિત કરેલા છે. એવા એ મુનિચંદ સુરી મહારાજ તો આ બંને ભાઈઓ સગા ભાઈઓ હતા, એ ભેગા મળી અને આ જે 47 પત્રો એનું સંકલન કરી અને પુસ્તક રૂપે જે છપાવેલ છે તે આ પુસ્તક આપણી પાસે કુદરતી આવેલ છે, અધ્યાત્મ યોગીની અનુભૂતિ. તો એ પત્રોનો શરૂઆત હજી આપણે 2 દિવસ પછી જ્ઞાત થશે. આજે એક તો પહેલાં તો પ્રસ્તાવના જોઈએ. આ બંને આચાર્ય ભગવંતોએ એમના હાથમાં કઈ રીતે પત્ર આવ્યા અને આખા પુસ્તકમાં 47 પત્રોમાં શું શું છે એનો સંક્ષિપ્ત સારાંશ આ પ્રસ્તાવનામાં પણ એક વખત આવી જશે. યાર તો હવે આપણે આટલી ભૂમિકા સાથે આપણે પ્રસ્તાવનામાં પ્રવેશ કરીએ. મનફરાથી આવેલા આ બંને આચાર્ય ભગવાનની જન્મભૂમિ પણ મનફરા, અને હમણાં છેલ્લે કાલધનો જો થયો એ પણ મનફરામાં. તો મનફરાથી આવેલા સામાનમાંથી અચાનક જ અમારી પાસે અધ્યાત્મયોગી પૂજ્ય આચાર્યશ્રીના કેટલાક પત્રોનો જથ્થો હાથ લાગ્યો. એમનો સામાન જે પડ્યો છે ચોમાસામાં કંઈ, તો એમાંથી કુદરતી કે છે પત્રોનો જથ્થો હાથ લાગ્યો. જાણે કોઈક અજ્ઞાત શક્તિએ અમારા હાથમાં એ આપ્યો. ખરેખર તો આટલા પત્રો બોક્સના કાણામાંથી નીકળી જ ગયા હતા. બોક્સ પણ ઘણા હશે પડ્યું હશે, સામાન વધારાનું કેટલું પડ્યો હોય, પુસ્તકો વગેરે, અને પણ પડે પડે જીર્ણ થઈ ગયો, થોડો ફાટી પણ ગયો હોય, એટલે કાંઈ નીકળી પણ ગયો હોય, પણ એટલે નષ્ટ થઈ જવાના હતા. પણ એ પરમ શક્તિ, એ અજ્ઞાત શક્તિ એમ થોડું જવા દે, જે જગત ઉપકારી હોય, સાચવવા જેવા હોય, તેને તો ગમે તે રીતે બચાવી લે છે, એ વાતની પ્રતીતિ થઈ. પત્ર જેમ જેમ વાંચતા ગયા તેમ તેમ રોમાંચ ખડા થતા ગયા. ભવિતવ્ય તો આટલા વર્ષો પહેલાં પત્ર મળ્યા છે ત્યારે કદાચ જવાયું પણ નહીં. જ્યારે ક્રમબદ્ધ પર્યાય પ્રમાણે જે કાર્ય જે સમય થવાનું હોય ને ત્યારે બધા સંજોગો ગોઠવાતા હોય છે. એટલે જેમ જેમ પત્ર વાંચતા ગયા તેમ તેમ રોમાંચ ખડા થતા ગયા. ઓહો, કેટલી સ્પષ્ટ અનુભૂતિ! શાસ્ત્રોની પંક્તિઓ જીવનમાં ઉતરી ગયેલી દેખાય આપણને. પણ ભલે જે કરીએ છીએ જે પણ જાપ વગેરે સાધના, તો એમાં પણ કંઈ પણ અનુભવ થાય તો ટેલી કરવા માટે ઉપયોગી થઈ શકે, આગળ જતાં, અત્યારે કે આગળ જતાં પણ. એટલે આવા સાધક આત્મા હોય એમાં અનુભવો આપણે જાણવા રહ્યા. અને જનરલી તો અનુભવો કોઈ જેને તેને કહેવાય પણ, અને આ જો આચાર્ય ભગવંતે પણ કોઈ પોતાના શિષ્યોને પણ છેવટ સુધી પણ વાત નથી કરી, તમે આવા છે પ્રસ્તાવનામાં. અને કોઈ પોતાના પુસ્તકમાં પણ ક્યાંય આછો પડતો ઉલ્લેખ નથી કર્યો કે મને આનો અનુભવ એકવાર થયો હતો, ક્યાં એક વાક્ય સુદ્ધા નહીં. પણ પોતાના ઉપકારી અને માર્ગદર્શક એવા પન્યાસી મહારાજ એમને પત્ર રૂપે જે લખેલા, અને પત્રો પણ પન્યાસી મહારાજને પણ લાગ્યું હશે કે આ સાચવવા જે ભલે સાચી રાખેલા, અને પરંપરા એ પછી આ રીતે હાથમાં આવ્યા. અને આપણા પણ એટલા ભાગ્ય કે આજે આપણને એ પત્રો હવે વાંચવા મળવાના છે. તો અધ્યાત્મયોગી પૂજ્ય ગુરુદેવે આ પત્રો મહાન યોગી પૂજ્ય પન્યાસી ભદ્રંકર વિજયજી મહારાજ પર લખેલા છે. મહાન યોગી તીર્થંકરનો હાથમાં આવતી 24મા ધરતી ખંડમાં પશ્ચિમ ઐરવત ક્ષેત્રમાં ત્રીજા કયા પૃથ્વીવંત સ્વામી તરીકે જે દેવતા દ્વારા જાણવા મળ્યું છે એ પ્રમાણે થવાના છે. આવતી 24 એટલે આ સીમંદ સ્વામીને જશે પછી. હા, તો મહાવીર ક્ષેત્રનું છે, ત્યાં 24 ની હતા, ત્યાં તો 20 હોય છે. ધાત ઘાતકી નહીં, ધાતકી ખંડ પશ્ચિમ ઐરાવત ભારત ક્ષેત્ર નહીં, ઐરાવત ક્ષેત્ર એમાં. તો એ ક્યારે આવશે? આવતી 24 એ બહુ છૂટું અત્યારે મોટે સાહેબ એમાં સાવન. તો પ્રશ્નવાળી પ્રશ્ન આડાવડા મૂળ વાતની વિલંબિત થઈ જશે. એમાં સાધના દ્વારા પોતાને થયેલી અનુભૂતિ પૂજ્ય પન્યાસી મહારાજને જણાવી છે તથા માર્ગદર્શન પણ માંગ્યું છે. પૂજ્ય આચાર્યશ્રીને પૂજ્ય પન્યાસી મહારાજ ઉપર કેટલી ગાઢ આસ્થા હતી તે પણ પ્રત્યેક પત્રમાં નીતરતી દેખાય છે. જો આમની ભાવના ઘણા વર્ષોથી હતી કે કલાક પણ શ્રી મારા દર્શન નથી કર્યા, બરાબર નિશ્ચય નથી થયા ને દર્શન. હા, પણ હવે આ રીતે પણ દર્શન થશે એમની સાધના. હા, ભાવ દર્શન થશે એમની સાધનાના. આમ દર્શન થાય હોતી કે જોઈએ દર્શન, પણ આવું જાણવા ક્યાંથી મળે? ભાવના ભવનાશી ની યાદશી ભાવના યાદશી સિદ્ધિ. આપણી ભાવના કરીએ ઘડી મોલી એ સાકાર રૂપે થઈને જ રહે છે. તો અધ્યાત્મયોગી પૂજ્ય આચાર્યશ્રીએ ધ્યાન દ્વારા આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરવા જ દીક્ષા લીધેલી. દીક્ષા લીધા પહેલાં એની આ ભાવના હતી, હા, કે મારે મારા આત્માનો અને પરમાત્માનો ખૂબ સાક્ષાત્કાર કરવો છે. એટલે દીક્ષાની પહેલાં જ આ ધ્યેય સ્પષ્ટ હતું એમનું. પન્યાસી મહિના પર પરિચયમાં તો પછી ગણાવ્યા,
રિક્ષા પહેલાં જ લગ્ન થયા, બે છોકરા હતા અને 30 વર્ષની ભર્યું હોય તો રિક્ષા લીધી છે. તો એટલે કેટલા જન્મોની સાધનાની લિંક હશે ત્યારે આ જન્મમાં આટલો સીધો આગળ વધી શક્યા. આપણા બધામાં આગળ જન્મમાં થોડી ઘણી સાધનાઓની લિંક તો હશે જ, માટે આપણને આ બધું ગમે છે ને યથા શક્ય આરાધના સાધના થાય છે. એક વખત તો પોતાના ભાવિ ગુરુદેવ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય કનકસુરીશ્વરજી મહારાજ, એ પણ બહુ ઊંચી કક્ષાના સંયમી મહાપુરુષ હતા, પાગળ સમુદાયમાં વખણાતા હતા. અને આ કલ્લાપણ સુરીમાં જન્મભૂમિ તો ફલોડી રાજસ્થાનમાં, અને આ ક્યાં વાગડના પણ રોણાવી ઉપન થશે એ પ્રમાણે બધું ગોઠવાઈ ગયું. અને એમણે પત્ર પણ લખી નાખ્યો પોતાના ભાવિ ગુરુને તો કે દીક્ષા લીધા પછી મને ધ્યાન માટે 2-3 કલાક જોઈશે, અને એ માટે એકાંત માટે ઓરડી જોઈશે, એ વ્યવસ્થા થઈ શકશે? આવું પૂછ્યું પત્ર દ્વારા. હવે જુઓ કેવા છે ગુરુ. પૂજ્ય કનકસુરીજીએ વળતા જવાબમાં સ્પષ્ટ લખી દીધું. શું લખ્યું હશે? તો પછી હિમાલય ચાલ્યા જા. પેલા નિષ્ફળી મહાત્મા હશે, સીધું કહી દીધું. આવી અપેક્ષા હોય તો ભાઈ અત્યારે કદાચ વર્તમાનમાં જે રીતે સાધુ જીવનનો ઢાંચો છે એ રીતે શક્ય મુશ્કેલ છે. જો કે અને અહીં કામ નથી, પછી એ કીધું હિમાલય ચાલ્યા જાઓ, અહીં કામ નથી. તો જો કે નમ્રતાના નિધિ, નિધિ એટલે ભંડાર, એવા આ મહાપુરુષે આ વાક્યથી પણ ન માઠું લગાડ્યું કે ન દીક્ષાના ભાવ પડવા દીધા. એમની પાત્રતા તમે નહીં તો બીજા, તો પછી એમને કર્યું એમણે. આ પ્રસંગથી એટલું તો સ્પષ્ટ સમજાય છે કે પૂજ્યશ્રીને ધ્યાનની અને પ્રભુની લગની પહેલેથી જ હતી. દીક્ષા પછી એ જ દિશામાં એક ધારો પ્રયત્ન કર્યો. આવા મહાપુરુષ માટે અજ્ઞાત શક્તિ બ્રેકેટમાં રાખે છે કે પ્રભુ નિમિત્તો પણ એવા ગોઠવી આપે એમાં નવાઈ છે. આપણી રુચિ જોઈએ એ પ્રમાણે બધું ગોઠવાય. આપણી પણ રુચિ હતી ત્યારે કુદરતી આ સંજોગો ગોઠવાયા છે ને. ગયા વર્ષે પત્રમાં હજી પણ પડ્યું છે, તમારી ડાયરીમાં પત્ર છે કે કુદરત સંજોગ કરી આપે તો અમારે નિર્મલમાં સાધના કરવી. વિક્રમ સંવત 2013, ઈસવીસન 1957માં, વિક્રમ સંવત 2013, ઈસવીસન 1957, એમાં પૂજ્ય પન્યાશ્રી ભદ્રંકર વિજયજી મહારાજમાં મની પ્રથમ મુલાકાત થઈ. એ મુલાકાતમાં જ સ્પષ્ટ થઈ ગયું કે મને માર્ગદર્શન આપવા માટે આ મહાપુરુષ સક્ષમ છે. પ્રથમ દ્રષ્ટિએ પરિચય ઓળખી લીધા. જ્ઞાનીઓને જ્ઞાની તરત જ ઓળખી લેતા હોય છે. આવ્યું છે ને કે મુમુક્ષુની આંખો સત્પુરુષને ઓળખી લે છે. કે ખરેખર મોક્ષાર્થી જીવ હોય, દીક્ષાર્થી એટલે વૈરાગી જીવ હોય મોક્ષાર્થી, તો એ સામે સત્પુરુષની આંખોને અથવા એને ઓળખી લે છે. એમની મુમુક્ષુની આંખો સત્પુરુષને ઓળખી લે છે. ત્યારથી થયેલો સંપર્ક ઠેઠ વિક્રમ સંવત 2036 સુધી ચાલુ રહ્યો. 2013 અને 2036 23 વર્ષ, અને તે પણ ઉત્તરોત્તર ગાઢ બનતો ચાલુ રહ્યો. વધુ પ્રત્યક્ષ તો પછી આગળ આવશે ક્યાં કેટલો સમય રહ્યા. સાધના દરમિયાન થતી અનુભૂતિઓ, વચ્ચે આવતા વિઘ્નો, બાહ્ય અથવા મુખ્યત્વે આભ્યંતર વિઘ્નો વગેરે અંગે પૂજ્ય પન્યાસી મહારાજ પાસેથી માર્ગદર્શન માંગ્યું છે. અહીં વિક્રમ સંવત 2026 એટલે કે ઈસવીસન 1970થી વિક્રમ સંવત 2033 ઈસવીસન 1977 સુધીના એટલે કે 7 વર્ષના એ દરમિયાન થયેલો પત્ર એવા છે. બાકી બીજો થયો હતો પણ એ બધા પત્રો મળ્યા નથી, પણ આ 7 વર્ષના જે કેટલાક પત્રો, એટલા લગભગ 47 જેટલા પત્રો છે. આ પત્રો પૂજ્ય પન્યાસી મહારાજને અનુભૂતિથી છલકાતા લાગ્યા હશે, ઉપકારક બની રહે તેવા લાગ્યા હશે, એટલે પૂજ્ય પન્યાસ વજ્રસ્યાન વિજયજીને સાચવવા આપ્યા હશે. એમણે પૂજ્ય કલ્પતરુ વિજયને પછીથી આચાર્ય બને કલ ત્યારે ગચ્છાધિપતિ સેવાગર સમના કલ્પતરુ સુરી એટલે કે કલાપુરુષુરી મહારાજના નાના દીકરા, મોટા દીકરા હતા કલાપ્રભ સુરી, એ 2-3 વર્ષ પહેલાં કાલધર્મ પામ્યા. અત્યારે કલ્પતરુ સુરી જે આપણે માટુંગામાં હમણાં મળ્યા હતા, અને એમણે
સામખિયારી ચાતુર્માસ ક્યારે? વિક્રમ સંવત 2062 2006 દરમિયાન અમને આપ્યા હશે. અને આ હજી 2 વર્ષ પહેલાં જ લગભગ આ ચોપડી છપાઈ છે, એટલા વર્ષ સુધી પત્રો પણ પાછા એમને એમ પડ્યા રહ્યા. એટલે પરમાત્મા પોતાની મસ્તીમાં મસ્ત હશે. અમારા જે હાથમાં આવે તો તરત પહેલાં જોઈ લે કે શું શું છે, બધું એનો સાર કાઢી નાખવાનું. એણે ગમે તેવા સંજોગ, હા, પણ પછી બધું ભૂલાઈ ગયું. પણ એ પરમ શક્તિ સી રીતે બોલી શકે? એણે ગમે તેવા સંજોગો ગોઠવીને પણ એ પત્રો અમારા હાથમાં અપાવ્યા. જાણે પત્રો જ અમને કહેવા લાગ્યા કે અમને પ્રગટ કરશો તો જગત પર ઘણો ઉપકાર થશે. આ કાળમાં પણ પ્રભુ શાસ્ત્રના સહારે આત્માનુભૂતિ, પ્રભુ અને શાસ્ત્રના સહારે આત્માનુભૂતિની ટોચ ઉપર પહોંચી શકાશે. આ કાળમાં પણ એવી શ્રદ્ધા લોકોને થશે આ અનુભવ વાંચ્યા પછી. એવું નથી કે એને માટે પહેલું સંગ્રહ અથવા તો ચોથું વારો કે અથવા તો પછી એકદમ વરું જોઈએ. સમુદાયમાં રહીને પણ આટલી ઉચ્ચ અનુભૂતિઓ, જો આપણી તીવ્ર જજ્ઞાસા ભૂખ હોય લગ્ન, તો બધું શક્ય છે. અધ્યાત્મ યોગી પૂજ્ય આચાર્યશ્રીની કેટલીક અનુભૂતિઓ આપણા હૃદયને ઝકઝોરી દે તેવી છે. આપણે કેટલાક અંશો જોઈએ. હવે 47 પત્રનો સારાંશ આ પ્રસ્તાવના એક પાર ધમકી દીધો છે. વિક્રમ સંવત 2025 દિવાળીના પરોઢીએ નિર્વાણ અને કેવળ જ્ઞાનના સમયે અપૂર્વ સ્થિરતા પ્રગટ થઈ. દિવાળીને બેસતું વર્ષને વધારે જાપ ધ્યાન કરતા હશે મહાવીર સ્વામી ગૌતમ સ્વામીનું, અને એ વખતે અપૂર્વ સ્થિરતા પ્રગટ થઈ. પછી વિક્રમ સંવત 2026 કારતક સુધી 6 એટલે 5-6 દિવસ પછી તરત જ સવારે 7:30 વાગે શ્રી અષ્ટાપદી દર્શન વખતે, અમુક દિશામાં કરતા હોય દર્શન દૂરથી, કહેવાય છે કે શત્રુંજય ગિરિરાજ ઉપરથી સવારે અમુક સમયે દૂર જોવામાં આવે, અને જો ધુમ્મસ કે એવું ન હોય વાડલા જેવું તો આછા પાતળા દર્શન કેટલાકને થતા હોય છે. તો સૂર્યમંડળ જેવો પ્રકાશમય પુંજ અને ચારે બાજુ હરિત રંગની રેખા, હરિત એટલે ગ્રીન કલરની રેખા, આમ લાલ કલર જાણે પ્રકાશનો ઘોડો અને ચારે બાજુ ગ્રીન કલરની રેખાયુક્ત એ જોવામાં આવ્યો. હવે આ દરેક અનુભવ કયા પાના ઉપર છે ને એમાં પાના નંબર પર લખે છે, પણ અત્યારે હું વાંચતો નથી. પછી કાવી અને ગંધારમાં આ બંને તીર્થો, સાસુ કાવીમાં સાસુબહુના ડેરા વખણાય છે, જેમ દેરાણી જીઠણીના ગોખલા આબુમાં વખણાય, એમ સાસુબહુના ડેરા કાવી ગંધમાં વખણાય. ગયા છો કાવી કોઈ દર્શન કર્યા છે? અમે પણ ગયા છીએ. ગયા છો એમ? તો કાવી અને ગંધારમાં આંતરિક સાધનામાં અપૂર્વ ઉલ્લાસ જાગ્યો. ત્યારે ક્યારેક ઉભરા આવે છે ને, તેના યોગે ઉર્ધ્વગમન બ્રહ્મરંધ્ર સુધી સરળતાથી થઈ શક્યું. બ્રહ્મરંધ્ર એટલે ચોટીની જગ્યા, સહસ્રાર ચક્ર પણ જેને કહેવાય છે, 1000 પાંખડીવાળું સૂક્ષ્મ 1000 પાંખડીવાળું કમળ એ છે. કોસ્મિક એનર્જી જે બ્રહ્માંડમાં ફેલાયેલી છે અહીંથી પ્રવેશ કરે. જીવ જ્યારે શાંત થાય ધ્યાન દશામાં, ચાલો કે શ્વાસ ઉપર લક્ષ રાખીને કે કોઈ પણ રીતે એકદમ વિકલ્પો શાંત થાય, ત્યારે એ એનર્જી અહીંથી એન્ટર થાય, ધીરે ધીરે આખા શરીરમાં પણ વ્યાપ્ત થાય, અને જે કંઈ ચક્રો સેન્ટરો છે એ બધાનું પણ શુદ્ધિકરણ ધીરે થાય. તો અપૂરો ઉલ્લાસ, મૂળ તો વીર્યોલ્લાસ અંદરથી છોડવો જોઈએ. અને એ રીતે ઉર્ધ્વગમન એટલે ઉપર શરીરનું ઉર્ધ્વગમન નહીં, નીચે મૂલાધાર ચક્રમાં જે કુંડલીની શક્તિ રહેલી છે મૂલાધાર સહસ્રારની વચ્ચે કે જે, તો એ અત્યારે અનાદિકાળથી અધોમુખી છે, સૂક્ષ્મ છે, કંઈ ઓપરેશનથી દેખાય નહીં. પણ ધ્યાન દ્વારા અનેક યોગીઓનો આ અનુભવ છે કે 3.5 જેમ કોઈ શાક પણ નાગણ હોય આમ કુંડાળું વરીને હોય ને એવી રીતે એ શક્તિ છે. એનું મુખ નીચે અધોમુખી છે, એટલે જીવને સંસાર તરફ, વિષયોને ભોગો તરફ જ મન થયું થતું હોય છે અનાદિકાળથી. પણ જ્યારે જીવ આ રીતે આત્મસાધનામાં આગળ વધે, તપ કરે, જપ કરે, વિશિષ્ટ ભક્તિ કરે, અને ધીરે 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 એ શક્તિ પછી સુષુપ્ત છે, જાગ્રત થાય, જાગ્રત થાય અને ઉર્ધ્વમુખી બને, અધુમુખી છે એને બને ઉર્ધ્વમુખી બને, અને પછી ધીરે ધીરે ઉર્ધ્વગમન ઉપર, આ અંદર કરોડરજ્જુ છે ને આપણી, એની અંદર વચ્ચોવચ્ચ આમ 3 નાડી છે. જો આપણે ડાબું નસ કરું એ ઈડા નાડી કહેવાય, જમણું નસ કરું એ પિંગલા નાડી અથવા ચંદ્રનાડી અને સૂર્યનાડી, ગંગા અને જમના આવા અલગ નામો છે. હા, અને મોટે ભાગે દિવસમાં રાતના ક્યારેય પણ જોશો તો 2માંથી 1 નસકોરામાંથી શ્વાસ બરાબર ચાલતો હશે, બીજામાં બહુ થોડો ચાલતો હશે. પણ ક્યારેક જ એવું બને કે 2
અસ્કવરમાં એક સરખો શ્વાસ ચાલતો હોય તો એ સુષુમના નાડી કહેવાય. જાપ અને ધ્યાનમાં એકાગ્રતા માટે એ અતિ ઉત્તમ ગણાય. અને યોગી પુરુષો પાસે એવી યુક્તિઓ પણ હોય કે ધારે તારી ઈચ્છા પ્રમાણે એ સુષુમના નાડુને ચાલુ કરીને ધ્યાનમાં ઉતરી જાય. ખાસ કરીને આ જ્ઞાન મુદ્રા બંને જરા દબાવવાનું ને આમ સીધું તો આમ, તો એનાથી બંને નસકોરા ખુલ્લા થઈ જાય અને સુષુમના નાડી ચાલુ થાય. એટલે એ પછી એ જે કુંડલીની સૂક્ષ્મ આધ્યાત્મિક શક્તિ છે એ ઉર્ધ્વગમન કરે સુષુમના નાડીમાંથી. અને એક પછી એક ચક્રો, હવે વચમાં જો ચક્રો આપણે ઢીલા આમ બેઠા હોઈએ, ચક્રો સંકોચાયેલા હોય તો પછી એને ઉપર જ ચડવામાં અંતરાય આવે એટલે આ બધી ધક્કા લાગે આમ એવું થાય. એટલા માટે જાપને ધ્યાનમાં કરોડરજ્જુ સીધી રાખવાની બેસવાનું હંમેશા બધા જ મહાપુરુષો કહેતા હોય છે. અને સીધા આપણે બેઠા હોઈએ પણ જો હજી ચક્ર અમુક અશુદ્ધિ હોય તો એને શુદ્ધ કરવા માટે પણ ઝટકા લગાવે આમ ઠોલા મારે આમ જાણે ઝટકા લગાવે. અને શુદ્ધ થઈ ગયેલા હોય તપને જપને ભક્તિને જ્ઞાનથી તો સડસડાટ સિદ્ધિ ઉપર આમ ચાલતી ચાલતી અહીંયા આવે આજ્ઞા ચક્ર અહીંયા અંદર ત્યારે ધ્યાન દશા જીવને લાગે ખરેખરું દેહ અને દુનિયા જાણે ભૂલાઈ જાય એકદમ. અને એનાથી આગળ વધીને અહીંયા સહસ્રાર ચક્ર બ્રહ્મરંધ્ર ત્યાં પહોંચે એટલે સમાધિ દશા આવે. એટલે ધ્યાનમાં પણ આગળ ઊંડું એકદમ ધ્યાન જેને કહી શકાય સમાધિ દશા. ત્યાર પછી જીવને શરીરથી ભિન્ન આત્માનો અનુભવ થાય. તો એટલે જેને ગ્રંથિ ભેદ આપણે કહીએ પછી, હા એ પછી થાય ગ્રંથિ આપણી ભાષામાં કર્મગ્રંથિ ગ્રંથિ ભેદ. અને આ બાજુ આપણે ચક્ર ભેદન કરીને બ્રહ્મરંધ્ર પહોંચે ત્યારે ઊંડી સમાધિ દશા આવે. અને યાર ત્યારે અપૂર્વ કારણ જેનું કહે ગ્રંથિ ભેદ થાય ને અપૂર્વ કારણ, અપૂર્વ કારણ એટલે અધ્યવસાય. આટલા આનંદ કાળમાં ક્યારેય ન જાગ્યો એવો અપૂર્વ વીરોલ્લાસ અને આનંદ આમ જાગે અને પછી અનુભવ થાય આત્માનો. તો અહીંયા કહે છે કાવી અને ગંધારમાં આંતરિક સાધનામાં અપૂર્વ ઉલ્લાસ જાગ્યો હતો અને એના યોગે ઉર્ધ્વગમન બ્રહ્મરંધ્ર સુધી સરળતાથી થઈ શક્યું. પહેલેથી આમ જીવ નિખાલ સરળ ભદ્રિક પરિણામી હોય એ રીતે હોય કસાયો મંડ પડેલા હોય ક્રોધમાન માયા અરંથાનો મધીના તો સરળતાથી થાય. અને થોડો કચરો વધારે હોય તો ધીરે ધીરે થાય અટકે અહીંયા એક અહીંયા સુધી આવે કુંડલી પછી પાછી નીચે ઉતરી જાય. પછી તાવડી પુરુષાર્થ ચાલુ રહેતો હોય તો ક્યારેક રડે ચક્ર સુધી આવે પાછી નીચે ઉતરી જાય પછી એમ ધીરે ધીરે અહીં સુધી આવે સુધી ચક્ર સુધી પાછી જાય એમ કરતાં કરતાં ઉપર. પણ એ ક્રમશઃ થવા દે એવું જોઈએ. બહુ જબરદસ્ત પુરુષ કરવા જાય તો પછી અને કુંડલીને ઘણા જોરદારપણે જગાડે ને તો પછી આ છંછેડાલી નાગણ જેવું થાય એટલે ધીરે ધીરે હજુ આવ્યું ને હવે આવશે ને એટલે બધું હશે ને ઘણું વિચ્છેદ પામ્યું છે ને આપણું પ્રાણાયામ પૂર્વ આખું આખું એના ઉપર હતું આખું બધું ઘણું બધું આત્મપ્રવાહ પૂર્વ પ્રાણાયામ પૂર્વ વગેરે સૂક્ષ્મ મહાપ્રાણ ધ્યાન કરતા હતા ભદ્રભાવ સ્વામી. પણ ઘણા શાસ્ત્રો વિચ્છેદ પામ્યા બાર બાર વર્ષના દુકાળો ત્રણ વખત પડ્યા. પછી પાછો મુસલમાનની બાદશાહ હોય છ છ મહિના સુધી જ્ઞાન ભંડારોની હોળીઓ સળગાવીને સૈન્યને રસોઈ કરીને જમાડ્યું એટલે કેટલા બધા અસલેખી તાડપત્રો બધા ગ્રંથો વિચ્છેદ પામ્યા. તોય આપણે આપણે હજી ભાંગ્યું ભાંગ્યું તો એ ભરું જ. અને આપણે એટલા ભાગ્યશાળી કે આવા મહાપુરુષોના અનુભવો સાક્ષી પૂરે છે. નહીં તો આપણે થાય તો હિન્દુઓમાં કહ્યું છે આપણામાં ક્યાં છે. પણ જો હવે આ અપ્રત્યક્ષ પ્રમાણ બિલકુલ જલાલપુરમાં દિવસે તન્મયતા પ્રાપ્ત થતાં જલાલપુરમાં અપૂર શાંતિ અંગ મૃદુતા અંગ એટલે શરીરના બધા આવ્યો એકદમ કોમળ થઈ જાય એકદમ શરીર હળવું ફૂલ થઈ જાય એવો અનુભવ થાય. અને સ્થિર દીપક સદૃશ પ્રકાશનો અલ્પકાળ સુધી અનુભવ. દીપક સ્થિર એટલે જો તામ જાય હલેણીય પવન ન હોય તો એકદમ સ્થિર હોય તો અંદરમાં પ્રકાશનો અનુભવ અલ્પકાળ સુધી અનુભવ થયો. અને એક ભિન્ન ભિન્ન રંગના દ્રશ્યો પાંચે ઇન્દ્રિયના વિષયો જોરદાર રીતે અંદરમાં અનુભવ થાય. તો જાત જાતના રંગના દ્રશ્યો દેખાય અહીંયા આજ્ઞા ચક્રમાં દેખાય સફેદ લાલ બ્લુ વગેરે આપણે જેને લેશિયા કરાર કહી શકીએ. આંખ મીચાયેલી છતાં આ બધા રંગો પણ અનુભવાયા. અને હવે અનાહત નાદ પ્રશાંત બનતો ક્યારેક અનુભવમાં આવે છે. એનો મતલબ અનાહત નાદ પહેલાં શરૂ થઈ ગયો હતો પહેલાં નાદ શરૂ થાય પછી જ્યોતિ પ્રકાશ શરૂ થાય. તો એ અનાહત નાદનું વર્ણન પહેલાં ખાલી લખ્યું હશે એ પત્ર નહીં આવ્યું હોય અહીંયા. તો અનાહત નાદ શરૂઆતમાં રસ લગભગ 9 કે 10 પ્રકારનો હોય એ પછી સૌથી પહેલાં હોય તમરાનો અવાજ. તમરાને રાતના શાંત વાતાવરણ હોય અને કેવું આમ ટ્રીમ ટ્રમ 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 આમ એવું કોઈક નાનું જંતુ જાણે અવાજ કરતો હોય એવો અવાજ
સૌથી પહેલો એ હોય, પછી ધીરે ધીરે બધા અલગ અલગ તબલાના, વાંસળીના, વીણાના, મેઘગર્જનાના એવા એવા હંસ પોતા બધો પલતા જાય, છેલ્લે મેઘગર્જના જે બધા સુખેલું હોય તે. અને પછી આગળ જતાં અને એ અનાહત અને આહત કેમ કહેવાય, બે વસ્તુ, આહત એટલે અથડાય અને જે ધ્વનિ ઉત્પન્ન થાય આહત અનાહત. અહીંયા કાંઈ શાંત બેઠા છીએ, કાંઈ અથડાવું નથી, તાં અંદરમાંથી ચાલુ જ હોય નાડીકારથી આમ જોઈ સૂક્ષ્મ. એટલે અત્યારે પણ ઉપયોગ મૂકીએ થોડો પણ જાપ કરીને એક તંત્રમુક્તિના જોશો તો ખ્યાલ હશે ચાલે છે, દિવસે પણ 24 કલાક ચાલુ હોય. તો શિવચક્રમાં આવે અનાથ દેવાય, દેવ દેવ છે એટલે દરેકના અધિષ્ઠાયક દેવ. આ ચક્રો પણ છે ને સાત, દરેકના અલગ અલગ અધિષ્ઠાયક દેવો પણ હોય છે, દરેકના અલગ અલગ બીજ મંત્રો પણ હોય છે. નીચે સૌથી મૂલાધાર ચક્ર આ લમ, અને એની સાધના સ્પેશિયલી કરતા હોય તો લમ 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 જાપ કરે ત્યાં ધ્યાન રાખીને, તો એ ચક્ર જાગ્રત થાય. પછી બીજું કે સહસ્રા, શું કહેવાય, સર્વા સ્વાધિષ્ઠાન ચક્ર બીજું, તો ત્યાંનું છે વમ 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 કરીને ધ્યાન કરે તો એ ચક્ર જાગ્રત થાય. પછી અહીંયા નાભી ચક્ર એટલે અનાજને કહેવાય મણિપુર ચક્ર, તો એનું છે રમ અગ્નિબીજ મંત્ર, રમ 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 કરે તો આ જાગ્રત થાય. પછી હૃદય પાસે અહીંયા અનાહત ચક્ર, તો એનું છે પછી આવે છે યમ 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 યમ. પછી ઋષિ ચક્રમાં હમ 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 હમ, અને આજ્ઞા ચક્રમાં છે ઓમ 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 ઓમ. અને અહીંયા સહસ્ર ચક્રનું કોઈ બીજ મંત્ર નથી હોતું, તો એ રીતે પણ થતું હોય છે. અને નહીંતર આપણે કોઈ પણ આ નવકાર કે અરહમનો જાપ કરતાં કરતાં પણ થઈ શકે છે. ડાયરેક્ટ પણ કોઈ ચક્ર સીધું, આજ્ઞા ચક્ર કોઈ સીધું કરે તો એ પણ ખુલી શકતો હોય છે. દરેક ચક્રના અલગ અલગ અનુભવ હોય, દરેક ચક્રની અંદર અલગ અલગ શક્તિ હોય છે, વર્ણન પણ ઘણું બધું વિસ્તારથી વર્ણન શાસ્ત્રમાં આવે છે અલગ અલગ પુસ્તકોમાં. તો આજ્ઞા ચક્ર ખુલે એટલે જીવને શરૂઆતમાં પ્રકાશ રંગો દેખાય, પછી અલગ અલગ દૈવી દ્રશ્યો દેખાય, સૂક્ષ્મ શરીરે ફરતા હોય ને દેવાત્મા હોય એ પણ દેખાવા લાગે, પછી આપણો પૂર્વ જન્મ વગેરે પણ દેખાવા લાગે, ભવિષ્યકાળની ઘટનાઓ થવાની હોય એ પણ દેખાવા લાગી જાય. અલગ અલગ ઘણું દરેક ચક્રનું આ વિશુદ્ધિ ચક્ર ખુલી જાય તો ભૂખ તરસ એકદમ મટી જાય લગભગ સમજો, ને વગર ખાધે પીધે ખાલી હવાથી કે પ્રકાશ કિરણો સૂર્યના એનાથી વર્ષો સુધી પણ જીવી શકે એવા યોગના દાખલાઓ હોય છે આજે પણ. તો આવા તો કેટલાય અનુભવો પત્રમાં ઠેર ઠેર જોવા મળે છે. એ અનાહતનાદ પણ સમય જતાં પછી શાંત થઈ જાય. એ અનાહતનાદ બહુ મધુર હોય અને એમાં સહેલાઈથી ચિત્ત એમાં લીન થઈ જાય એટલે ઓટોમેટિક વિકલ્પો જે આપણને આયા કરતા હોય ભૂતકાળ ભવિષ્યકાળના એ વિકલ્પો પણ શાંત થતા જાય. એટલે એ રીતે લીન વિકલ્પ નિર્વિકલ્પ થવામાં અનાહતનાદ એ ઉપયોગી થાય અને પછી આગળ જતાં એ પણ શાંત થઈ જાય. પ્રકાશ પણ અમુક શબ્દ સુધી દેખાતો હોય પછી ધીરે ધીરે એ પણ શાંત થઈ જાય. અને જ્યારે છેલ્લો અનુભવ થાય ત્યારે તો કોઈ દ્રશ્ય ન હોય, કોઈ નાદ પણ ન હોય અને કોઈ પ્રકાશ કે કોઈ બીજું કોઈ દ્રશ્ય ન હોય, કારણ આત્મા અરૂપી છે. ઘણા પ્રકાશને જ આત્માનો સાક્ષાત્કાર માનીને અટકી જાય તો કયા વચવા. એવા અલગ અલગ ઘણા અનુભવ એવા આવે કે ઘણા સાધકો વચમાં અટકી જાય, પોતાની જાતને બસ આત્મ સાક્ષાત્કાર થઈ ગયો માની લે. એટલા માટે એવા અનુભવી ગીતા સદગુરુની જરૂર હોય છે કે ભાઈ હજી આ હજી આ સમ્યક દર્શન નથી, હજી આ આત્માનો અનુભવ નથી, આ તો વચગણાના માઇલસ્ટોન છે, હજી આગળ વધો, હજી આગળ વધો, હજી આગળ વધો. અધ્યાત્મયોગી પૂજ્ય ગુરુદેવ માટે લોચ પણ ધ્યાનનો વિષય બનતો, લોચ વખતે થયેલા અનુભવો પણ અવગાહવા જેવા છે. એ લગભગ ચાલા અલગ અલગ 4 પાનાઓમાં આમાં આગળ આવશે. એવી રીતે બાહ્ય તપ પણ ધ્યાનમાં સહાયક બને છે તે પણ પૂજ્યશ્રી અનુભવથી જણાવે છે. આઈ મીન તો શરીર હળવું ફૂલ, નિર્વિકાર, ઇન્દ્રિયો મન શાંત, ઉપવાસ એનાથી પણ વધુ સહાયક બને જો બરાબર થયો હોય તો. શરીર હળવો ફૂલ તો ધ્યાન જલ્દી લાગે. એ રીતે જપને પણ ધ્યાનમાં સહાયક જણાવ્યો છે. સીધે સીધું ધ્યાન સલાંગ લગાય, જપતી વખતે શરૂઆત કરીને પછી આગળ જપમાં અટકવાનું રહે, પછી આગળ જતાં ધ્યાન દશામાં પણ જવાનું હોય એ રીતે. હા, અને આચાર્ય પદ પછી પૂજ્યશ્રીની સાધના પરાકાષ્ઠાએ પહોંચે છે. હું જ્યારે દીક્ષાર્થી તરીકે હતો ત્યારે ભુજમાં એ પધાર્યા હતા અને એમનું વ્યાખ્યાન મેં સાંભળ્યું હતું. કોનું? અને આ આપણે કલાપૂર્ણ તે વખતે પન્યાસી હતા, હજી આચાર્ય બન્યા હતા, આચાર્ય પછી બન્યા. તો
અને પાલિતાણામાં આખું ચોમાસું એમની વાંચના વ્યાખ્યાન વગેરે પણ સાંભળેલા છે કુદરતી, એ આપનું પુણ્ય. અને એમની નિષ્ઠામાં એક વખત વ્યાખ્યાન એમના આગ્રહથી પાલિતાણામાં પણ વંચાયું હતું, અને છરી પાડતો સંઘ એમની નિષ્ઠામાં નીકળ્યો હતો કચ્છ લાકડિયાથી કરીને પાલિતાણાનો. ત્યારે બી અમે રસ્તામાં અમુક વખત ભેગા થઈ ગયા હતા, અને એક દિવસ પછી એમણે અને કલા પ્રભસુરીએ પણ અમે ગયા હતા વ્યાખ્યાન સાંભળવા. અમે સંઘમાં ભેગા જોઈ નહોતા, અમે ગામમાં હતા અને એ સંતો બહાર તંબુમાં ઉતર્યો હતો દર્શન કરવા, અને વ્યાખ્યાન સાંભળવા જ અમે ગયા હતા. તો એમણે કહ્યું કે આજે વ્યાખ્યાન તમે આવો. અમે કહ્યું અમે તો સાહેબ સાંભળવા આવ્યા છીએ, કુદરતી આગ્રહ બંને જણાએ કર્યો, આપણે તો અનુમોદનાનો વિષય હોય તો એ બધા પુણ્ય અને કૃપા, એ ગુરુની કૃપા. આપણી જિજ્ઞાસા હોય તો કુદરત બધું પૂરું પાડે, કીડીને કર્ણ પણ મળે ને હાથીને મન પણ મળી રહેતું હોય છે. તો આચાર્ય પદ પછી પૂજ્યશ્રીની સાધના પરાકાષ્ઠાએ પહોંચે છે. પૂજ્યશ્રીએ તે વખતે પ્રભુ પાસે શું પ્રાર્થના કરી અને એનું તાત્કાલિક ફળ શું મળ્યું એ જોવા એ જોવા જુઓ પેજ નંબર 69. ત્યાંથી ધીરે રાખજો. એક સ્થળે પૂજ્યશ્રીએ દેવકૃત સ્વપ્ન આવ્યાની વાત કરી છે, તેથી ખાતરી થાય છે કે પૂજ્યશ્રીને દેવનું પણ સાનિધ્ય હતું. પૂજ્યશ્રીને અનાહત નાદ લગભગ ધ્યાન દશામાં દરરોજ સંભળાતો હતો, તથા અવારનવાર લય દશા પણ પામતા હતા. એ ધ્યાન અમને અનાહત નાદ એકદમ લીન આવી જાય, વિકલ્પ લગભગ આવે. પૂજ્યશ્રીને વ્યવહાર પણ નિશ્ચયનો પોષક લાગતો. આથી જ પૂજ્યશ્રીના જીવનમાં નિશ્ચય અને વ્યવહારનું અદ્ભુત અને દુર્લભતમ સંતુલન જોવા, ખાલી દુર્લભ નહીં દુર્લભતમ અને અદ્ભુત બેલેન્સ સંતુલન જોવા મળતું. ગગન મંડલ મેં અદવિચ કુવા, કુવા હૈ અમિકા વાસા, સગુરા હો જો ભર ભર પીવે, નગુરા જાવે પ્યાસા. આવું મહાયોગી શ્રી આનંદ ગંજીએ ગાયું છે. ગગન મંડલનો અર્થ થાય છે બ્રહ્મરંધ્ર, આ સહસ્રાર ચક્ર. પૂજ્યશ્રી અવારનવાર ગગનમંડળના અપૂર્વ આનંદને માણતા, ત્યાં અમૃતનો વાસ એટલે એકદમ નિર્વિકલ આનંદ દર્શનનો અનુભવ. પણ જેનામાંથી સદગુરુ હોય એની કૃપાને માર્ગદર્શન હોય એ ભરભર પીવે, ઘટાઘટ પીવે, અને નગુરા જાય પ્યાસા. ગુરુ વગરનો હોય કાંઈ મળે નહીં. પૂજા પૂજનમાં બેઠેલા પૂજ્યશ્રી ઘણી વખત સમાધિનિષ્ઠ બની જતા. આપણા આનંદ ગુણવાસી મહારાજ પણ 4-5 કલાક પૂજન ભણાતો હોય, આમ રાય હલન ચલન નતા, એકદમ અડોલ સ્થિરતા અનેક વખત પહેલાં જોયું છે. અંદરથી મધુર રસનો આસ્વાદ આવતો, અમૃત જળ કાઢવામાંથી એકદમ મધુર રસ ઝરે, એ પણ લીનતામાં ઉપયોગી થાય. એને વચનામૃતમાં સુધારસ કહેવામાં આવે, સુધા એટલે અમૃત, અમૃત રસ તાળવામાં જ ટકે. અને એને માટે જ યોગીઓ ખેચરી મુદ્રા કરે, જીભને ઉલટાવી અને તાળવાને અડાડે. પણ એ ન કદાચ કરીને ખીચાય, પણ ધ્યાનમાં જ્યારે લીનતા આવે ત્યારે અંદરમાંથી અમૃત રસનો અનુભવ થાય. પોતાને સહાયક બનનાર નાના પણ સાધુજીને પૂજ્યશ્રી યાદ કર્યા વિના રહેતા નહીં, ઉપકારીનો ઉપકાર ક્યારે ભૂલાય નહીં. એક સ્થળે સાધ્વી સાધક એવા સાધ્વી પ્રફુલ્લ પ્રભાસીજીને યાદ કર્યા છે, જે પણ આગળમાં આવશે. નિશ્ચયથી સામાયિકની પ્રાપ્તિ થાય, નિશ્ચયથી સામાયિકની પ્રાપ્તિ થાય તે પૂર્વે અવશ્ય સહજ રીતે કુંડલીની ઉત્થાન થાય જ. જેવા અનુભવવાણી નિશ્ચયથી જ્યારે સામાયિક પણ વ્યવહાર સામાયિક કરીએ છીએ, નિશ્ચયથી સામાયિક સમતા એકદમ લગભગ નિર્વિકલ્પ જેવી સ્થિતિ આવે એકદમ, એ જ્યારે થાય એનાથી પહેલાં, એટલે એવો સામાયિક ક્યારે થાય એનાથી ભૂલા કુંડલીની શક્તિ જે આધ્યાત્મિક એનું ઉત્થાન એટલે જાગરણ થાય છે, થાય અજ લખે છે. એવી પૂજ્યશ્રીની સ્વયંની અનુભૂતિ છે. જુઓ પેજ નંબર 111. પ્રભુ કૃપાથી પૂજ્યશ્રીને ધ્યાન દ્વારા સૂક્ષ્મ અંતરંગ રહસ્યો સહજ રીતે ખુલવા લાગતા હતા. પૂજ્યશ્રીને આગમ વાંચતા વાંચન કરતા
અનેક ધ્યાનના રહસ્યો પ્રગટ થવા લાગતા હતા. પૂજ્ય શ્રી મૂળથી ગુજરાતી નહીં પણ રાજસ્થાની છે, એટલે ગુજરાતી ભાષામાં લિંગભેદ વગેરે ક્યાંક જોવા મળશે. વાક્યરત્ના જેમ કે મોહનનું ઝેર એટલે મોહનનો ઝેર, બરાબર. ઇંગ્લિશ મીડિયમ આજકાલ બધા મહાત્માઓ ભણ્યા હોય તો પછી આ મીંડા વગર રહી જાય ઘણા લખવાના, હું ગયો હતો, હું ગયો હતો, હું મીંડું રહી જાય થાય. તો ભાષાને શું વળગે ભૂર, રણે ચડે તે સુર, મોહ સંગ્રામ, મોહ સામે સંગ્રામ ખેલીને આત્મ સામ્રાજ્ય પ્રાપ્તિ માટે પૂજ્યશ્રીએ સાધનાનો જંગ આદર્યો છે. એમાં ભાષાકીય નિર્બળતા ગૌણ છે. એમના હસ્તાક્ષરો પણ વાંચવા માટે જરા ચશ્મા બરાબર કરવા પડે. આ બાજુ બધા હસ્તાક્ષર છે ને અહીંયા એનું પ્રિન્ટિંગ છે. મહાત્મા ગાંધીજીના પણ હસ્તાક્ષર આવા જ લગભગ હતા. તો ભાષાકીય નિર્બળતા ગૌણ છે. અંગુરા સાહેબ માણસ અભણ હોય તોય પણ આવી અનુભૂતિઓ સાધના દ્વારા મેળવી શકે છે. કબીર વગેરેના દ્રષ્ટાંતો છે. પૂજ્યશ્રી તીર્થસ્થાનમાં ગહન આત્માનુભૂતિ કરતા, એની તીર્થયાત્રા સાચા અર્થમાં આત્મતીર્થની યાત્રા બનતે. જીવોની પ્રવૃત્તિ એટલે યાત્રા પણ નિરાંતે, આપણે લે દેવ ચોખા ને મુખ મારો છેડો ફટાફટ, સવારે નીકળ્યા ને પાછા સાંજે ઘર ભેગા, પાલિતાણા જવું હોય પ્લેનમાં જાય બે કલાક ભાવનગર, ત્યાંથી ટેક્સી કરીને પછી પાલિતાણા ત્યાંથી ડોલી કરીને ઉપર અને ફટાફટ પાછા પાછા એ રીતે રિટર્ન સાંજ સુધી પાછા આવી જાય. એમાં કંઈ જાજુ વળે નહીં, નિરાંતે રહેવું જોઈએ અને પલાઠી લગાવી કે પદ્માસન લગાવીને કોઈક સાંજ સ્થળે તીર્થસ્થાનમાં બેસવું જોઈએ. તો એ ત્યાંના પવિત્ર પરમાણુ આપણને એકાગ્રતા અને નિર્વિકલતામાં સહાયક બને, તો એ સાચી આધ્યાત્મ યાત્રા થાય. જુઓ, જીવોની પ્રવૃત્તિ આનંદ માટે હોય છે પણ સહજ નિર્મળ આનંદ ધ્યાન વિના શક્ય નથી. સહજ નિર્મળ આનંદ જાપ કરીને છેલ્લે રોજ થોડીક વાર શાંત નિર્કે બેસું, ડુ નથિંગ, વચ્ચે વચ્ચે ભલે એમ નહીં કે સળંગ 25 માળા ઘણી લીધી પછી છેલ્લે, એમ નહીં. એક માળા, બે માળા, પાંચ માળા પૂરી થઈ પછી 5 મિનિટ ભલે, વધુ નહીં, 5 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ પણ થોડુંક શાંત બેસી જવાનું. હવે સાગરજી પન્યાસીએ પણ પત્રમાં લખેલું છે આવું જ, એ માળા પૂરી થાય તરત આંખ ખોલવી નહીં, 5-10 મિનિટ શાંત બેસી રહેવું, એમ કરતાં ક્યારેક ભાવ સમાધિની અમૂલ્ય પળ પ્રાપ્ત થઈ જાય. જાપ પછી શાંત બેસી જઈએ તો ધ્યાન ક્યારેક લાગી જાય. ધ્યાનનો આનંદ શબ્દ દ્વારા વ્યક્ત થઈ શકતો નથી, અવર્ણનીય છે. અરિહંત પ્રભુનો અનુગ્રહ જ મારા વિકાસનું કારણ છે. પૂજ્યશ્રીની આવી શ્રદ્ધા અંદર ઝળહળતા સમ્યક દર્શનને જણાવનારી છે. બરોબર, પ્રભુનો અનુગ્રહ એ જ મારા વિકાસનું કારણ છે. કેવળ ધ્યાનીઓ તો શુષ્ક બની જાય, ભક્તિ પહેલાં પાયામાં જોઈએ તો જ સાચું ધ્યાન દશા ફાવે. વર્તમાન ગચ્છાધિપતિ પૂજ્ય કલ્પતરુ સૂરીજી પણ પત્ર દ્વારા પૂજ્ય પન્યાસી મહારાજના સંપર્કમાં હતા તથા આત્મસંપ્રેક્ષણ દ્વારા પોતાના દોષોને સારી રીતે જોઈ શકતા હતા તે તેમના પત્રથી જણાય છે. એવા ચાર અલગ અલગ ચાર પાને એમાં જોવા મળશે. વાત પૂજ્ય પન્યાસીએ પરસ્પરોપગ્રહો જીવાના, એટલે કે જીવનું આ લક્ષણ શું છે, એકબીજાને સહાયક બનવું. દરેકના પૂતગલના લક્ષણ વર્ણના ગંધ રસ રૂપ વિધેરે છે. ધર્માસિકા ગતિ સહાયક, અધર્માસિકા સ્થિતિ સહાયક, આકાશાથી સહાય અવગ્રહ જગ્યા આપે વગેરે. દરેકના પોતાના ગુણધર્મ હોય તો જીવ આત્મા જીવોનું ગુણધર્મ શું, તો કે એકબીજાને સહાયક બનવું. તે તો આ જીવનું લક્ષણ મૂળ આગમોમાં ક્યાં છે એ પૂજ્યશ્રીને શોધી કાઢવા જણાવેલું. કોણે? પૂજ્ય પન્યાસ ભગવાન મહાસાહેબે કલાપૂર્ણ શ્રી મહારાજ જણાવેલું. જરા શાસ્ત્રમાં ક્યાં ક્યાં આવું આવે છે જરા મને જણાવજો. હોમવર્ક આપે ક્યારેક ડિક્ટેશન લખવા માટે. પ્રભુની કૃપા જુઓ કે પૂજ્ય અધ્યાત્મ યોગી આચાર્યશ્રીને 59 સૂત્રના, હવે વાંચમાં આવવામાં છે ને 280 ને 81 સૂત્રમાં એનું મૂળ પણ મળી આવ્યું. જગચિંતામણી એટલે કે ચૈત્યવંદન કર્મભૂમિ બોલ્યું છે. પછી એ ભાવથી બોલતા પૂજ્યશ્રી સ્વદેહસ્ત શુદ્ધ ચૈતન્ય રૂપ મહાપ્રભુનું દર્શન કરતા હતા. અસંગ અનુષ્ઠાન, ગઈકાલે વાત ચાલી, ચાર પ્રકારના અનુષ્ઠાન, પ્રીતિ અનુષ્ઠાન, ભક્તિ પછી વચન અને ચોથો અસંગ અનુષ્ઠાન, એની ઝલક મેળવતા હતા.
કૈત્યવને કેવું કરતા હશે ભાવથી. ઉન્મનીકરણ પૂર્વે પૂજ્યશ્રીની શ્વાસની ગતિ સ્વયં મંડ થઈ જતી હતી. ઉન્મનીકરણ એટલે મનથી બિયોન્ડ ધ માઇન્ડ, થોટલેસનેસ અવસ્થા, આવી વિચારહીન મનથી ઉપરની અવસ્થા, ત્યારે શ્વાસો શ્વાસ એકદમ મન થઈ જાય, જાણે ખબર સ્થિર થઈ જાય, જાણે ચાલતા જ નથી એવું લાગ્યા. એટલે શ્વાસ અને મન બહુ સંકળાય છે અરસપરસ, એટલા માટે છે. ક્રોધમાં હોય માણસ હોય શ્વાસ ફાસ્ટ ચાલતા, ધમાધમ, જેટલો શાંત હતો શ્વાસ ધીમા ચાલે. અને જ્યારે આવી ઉન્મની અવસ્થા આવે તો શ્વાસને ખબર ન પડી ચાલે છે કે નહીં. એટલે શ્વાસ શાંત કરીએ તો મન પણ શાંત થવા લાગે, શરીરને રિલેક્સ થોડું મૂકે, બહુ અકડ પણ નહીં, સાવ આમ વાંકી વળેલું વાંકડું પણ નહીં, કમર સીધી એમ રાખવાની પણ બહુ તાણીને નહીં, આમ સહજ રિલેક્સ, આખું શરીર રિલેક્સ જોઈએ. તો અને શ્વાસ ધીમા, તો ધ્યાનમાં જલ્દી અંદરમાં પ્રવેશ થાય, શ્વાસ ધીમા મંડ, અને શ્વાસ ઉપર જો નજર રાખે જી માન મનથી તો ઓટોમેટિક શ્વાસ ધીમા થઈ જાય, બે બે શ્વાસ વચ્ચે ગેપ વધવા લાગે, એ બહુ મહત્ત્વનું. પૂજ્યશ્રી શાસ્ત્રોમાં આવતી ધ્યાન આદિની પંક્તિને જીવનમાં ઉતારવા પ્રયત્ન કરતા અને તેમાં મોટા ભાગે સફળતા મેળવતા, એટલે જ શ્રી કલાપૂર્ણસુરજીની સાધના સંપૂર્ણપણે જૈન શાસ્ત્રોની શૈલી મુજબની છે એમ કોણ કહેતા? પૂજ્ય પન્યાશ્રી ભદ્રંકર વિજયજી મહારાજ કહેતા. આ મોહર છાપ લાગી, સ્વચ્છંદી સાધના નથી પણ શાસ્ત્ર જૈન શાસ્ત્રાનુસારી સાધના, આવા યોગી મહાપુરુષે મોહર છાપ લગાવી, બરોબર. પૂજ્ય પન્યાશ્રી પિંડવાડામાં છેલ્લે બીમાર હતા ભદ્રંકર વિજય મહારાજ સાહેબ, ત્યારે આધોઈમાં બિરાજમાન પૂજ્યશ્રીએ ઉપદ્રવ નિવારણ માટે કંઈક થયું હતું નમસ્કાર અને ધર્મચક્રની વિશિષ્ટ આરાધના કરવા સૂચવેલું, એ પણ આમાં ત્રણ પાનામાં આવશે. પૂજ્ય પન્યાશ્રી ભદ્રંકર વિજયજીના મતે તદ ઉભય, સૂત્ર અર્થ અને તદ ઉભય બંને, સૂત્ર અર્થ ભેગા, એટલે શું? તે મુજબ જીવવું, સૂત્ર અને અર્થ મુજબ પછી જીવવું, અર્થાત ચારિત્ર, તે જ તદુભય. આપણે સામાન્ય સમજીએ કે ભાઈ સૂત્ર અને અર્થ બંને ભેગા, સૂત્ર બોલતા જઈને અર્થ મગજમાં આવતું જાય, એ ઉભય એવું નહીં, એ તો ઠૂલ અર્થ છે ભલે, પણ આથી આગળ વધીને એ પ્રમાણે આચરણ થાય સૂત્ર અને અર્થ મુજબ, એ ચારિત્ર, અને એને કહેવાય તદુભય. તે માટેનો કોઈ શાસ્ત્રપાઠ શોધી કાઢવા પૂજ્યશ્રીને જણાવેલું પન્યાસી મહારાજે, કે તદુભયનો આવો અર્થ થાય છે ક્યાંય, કે એ પ્રમાણે આચરણ કરવું સૂત્રના અર્થ પ્રમાણે. પૂજ્યશ્રીએ નિશિત ચૂરણીમાં, આ છેડ સૂત્ર છે નિશિત, એની ચૂરણીમાં એ પાઠ શોધી કાઢ્યો. અભ્યાસ બી ખૂબ હતો. આશ્ચર્યની વાત એ છે કે અમે પૂજ્યશ્રીની નિશ્રામાં લગભગ 29 વર્ષ રહ્યા. કોણ લખનાર છે? મને બાંધવ બેલડી આચાર્ય ભગવંતો. ચોમાસું જુદા ગયા હોઈએ તોય શેષકાળમાં તો સાથે થઈ જ જઈએ, પણ અમે ક્યારેય વાચના વ્યાખ્યાન કે હિત શિક્ષામાં આવા ઉદ્ગારો સાંભળ્યા નથી. કેવા? કે મને આજે આવો અનુભવ થયો, અથવા કોઈ નિર્વિકલ્પ સમાધિનો આનંદ આવ્યો. આવું ક્યારે વ્યાખ્યાનમાં નહીં જાય, ના ભલે વાચના શિષ્યોમાં પણ નહીં, અને અંગત હિત શિક્ષામાં પણ નહીં. કેટલી ધીર ગંભીરતા, કેટલું પચાવ્યું હશે, આપણે જીરવાની જરાક આવે ને તરત આપણે નવસડી પડીએ. અહીંયા તો આટલા 29 વર્ષ ભેગા રહ્યા શિષ્યો, હા તો ચોમાસાએ કેટલી વર્ષ ભેગા રહ્યા છે, શરૂઆતમાં તો કેટલા વર્ષો, અને પછી પણ, અને આ મહાત્માઓ પણ એમની વાંચનાના પુસ્તકો લખેલા છે કેટલા, એટલે એકદમ સમર્પિત ભાળવા છતાં ક્યારેય નથી કહ્યું, એક વાક્ય પણ સાંભળ્યું નથી. ધ્યાન વિચાર વગેરે પુસ્તકોમાં પણ એમણે ધ્યાન વિચાર પુસ્તક લખ્યું છે, પણ પૂજ્યશ્રીએ પોતાના અનુભવો અંગે કશું જ નથી જણાવ્યું. સાગર વર ગંભીરા શાસ્ત્રોમાં આમ લખ્યું છે, એમ જરૂર લખ્યું, બરાબર, પણ મને પણ આવો અનુભવ થયો એમ ભેગું ન કહ્યું. મને આવી અનુભૂતિ છે, આવી કોઈ જ વાત નહીં, શું કારણ હશે? આજ તો મહાપુરુષોની ગંભીરતા હોય છે, બડા બડાઈ ના કરે, બડા ન બોલે, બોલ આગળ બોલો, હીરા મુખ સે ના કહે લાખ હમારા. પૂજ્ય ઉપાધ્યાય શ્રી અશોક જયજી મહારાજે કહ્યું છે કે જી નહીં પાયા તી નહીં છીપાયા,
ન કહે કોઉં કે ગાનવે, જેમણે અંદરનો ખજાનો મેળવી લીધો હોય છે તેઓ તેઓ કાંઈ કાનમાં કોઈના કાનમાં જઈને કહેતા નથી કે ઢોલ પીટતા નથી. પણ વળી પાછા ઉપાધ્યાયજી મહારાજ કહે છે શું કે પ્રભુ ગુણ અનુભવ ચંદ્રહાસ જો સો તો ન રહે જ્ઞાન મેં વાચક યસ કહે મોહ મહા હરી જીત લિયો ધન્યદાન મે હમ મગન ભયે હમ મગન ભયે હમ મગન ભયે પ્રભુ જ્ઞાન મે. એટલે કે પ્રભુના ગુણોનો અનુભવ જીવની અંદરમાં થાય, જેવા આપણા ગુણો અંદરમાં છે પણ આ સાધના દ્વારા અંદરમાં અનુભવ થાય, પછી એ છુપાયા છુપે નહીં, સુરતની કંઈ ઠાબડીએ અંગુલીએ નવી મેરું ઢંકાય, છાબડીએ રવિ સૂર્યનો તેજ ઢંકાય નહીં, એમ એ કે નહીં પોતાના મોઢે તો એની આંખો એની વાણી એની ચાલચલગત એનું વર્તન એનું ઉઠવું એનું બેસવું એનું બધું એ ચાડી ખાધા વગર રહી રહી નહીં, જણાઈ જ આવે સામે જોનારની આંખ જોઈએ એવી. તો તેમ કહે છે કે પ્રભુ ગુણનો આત્મગુણનો આ અનુભવ ચંદ્રહાસ તલવાર જેવો હોય છે, એને મ્યાનથી ઢાંકી ન શકાય. કહેવાય છે કે ચંદ્રહાસ તલવાર મ્યાનને પણ કાપી નાખી એટલી તીક્ષ્ણ ધારદાર અને બહુ ચમકતી હોય છે. મારા ખ્યાલથી કોણ લક્ષ્મણજી કે કોણ શંભુક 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 એ સાધના કરતા હતા અને ખ્યાલ ન રહ્યો વંશની ઝાડીમાં હતા, ઊંધા લટકીને કે ધ્યાન કરતા હતા આવી સાધના માટેની છ મહિના અને પછી ઝાડ ઉપર લગાવી સબુ દેખાતા વાંસની ઝાડી હતી, જરા જો પ્રયોગ કરવા જ્યાં કેવી છે પ્રયોગ આમ કર્યો છે અને ઓલા ભવિત ગુણાનુબંધ ના પડી દીધા થતા નહીં કરી માતા પિતાને આશીર્વાદ મળ્યા. હા માતા પિતાને આશીર્વાદ નહોતા લીધા એટલે આવું બન્યું, હવેથી પગે લાગશે. તો એને ઢાં ચંદ્રહાસ તલવાર મ્યાનને પણ કાપી નાખતી હોય છે, એને ઢાંકી શકાતી નથી, તેમ આત્મગુણનો અનુભવ પણ છૂપો રહી શકતો નથી. આંગળીએ નવી મેળ્યું ડંકાએ છાબડીએ રવિથે, તેમ પ્રભુ ગુણ અનુભવ પણ છૂપો રહી શકતો જ નથી. અંદર ઘૂઘવતો અધ્યાત્મનો મહાસાગર ચહેરા પર અધ્યાત્મની મસ્તી રૂપે પ્રગટ થઈ જ જાય છે. એના બધા ફોટા જો એકદમ આમ બત્તીસી દેખાતી હસતા જોયા હસતા જોયા. અહીંયા શું બોમ્બે આવેલા ને બોમ્બે તો થાણા સુધી થાણા અંદર નહીં આવે ના અને સાહેબ આખો હજારો લાખોની ભીડ આમ દર્શન કરવા લાખો જણા એમ મુલાકાત આગળ તો એમને ભગવાન જ માની ને એની પાછળ ભાગલ એકદમ આમ ચોમાસો કચ્છમી હા. તો લોકોને યોગી તમામ બાહ્ય લક્ષણો શરીર પર પણ પ્રગટ રૂપે દેખાતા હતા, એનો પ્રભાવ પણ જનસામાન્યમાં સહજપણે અનુભવાતો હતો. મહાયોગીના સ્પર્શથી રોગીઓના રોગ મટી જાય એવું શાસ્ત્રમાં જાણવા મળે છે. આમર્ષ ઔષધિ જેને કહેવાય, આ મહાયોગી આચાર્યશ્રીના વાસક્ષેપમાં પણ આવો પ્રભાવ ઘણા લોકોએ અનુભવ્યો છે. આ બંને મહાયોગી મહાપુરુષોને તિથિભેદના કારણે થયેલો સંગ ભેદ જરા પણ ઇષ્ટ ન હતો. તમે આકાશમાં એક તિથિ બે તિથિ એના કારણે જે કંઈ મતભેદો વિચારભેદો છે પણ એ એમને ગમતા નહોતા. આ માટે ઉભય પૂજ્ય શ્રીઓએ વિક્રમ સંવત 2032 ઈસવીસન 1976 લુણાવા ચાતુર્માસ દરમિયાન તિથિભેદ નિવારવા પૂજ્ય રામચંદ્ર સુરીજીને વિનંતી પત્ર પણ લખ્યો હતો, જોકે તેમાં સફળતા ન મળી તે જુદી વાત છે. આપણા સાહેબજીએ પણ એ તો બે લગભગ એક વખત અમે સાક્ષી છીએ, લાલબાગમાં મળવા ગયા હતા રામચંદ્રજી મહારાજને, અરસપરસ લાગણી બંનેને સારી હતી અને સાહેબે પણ એમને કહ્યું નમ્રતાથી કે આપની હવે ઉંમર થાય છે અને આ કંઈક કરો કંઈક બધું એક થાય. એમને કહ્યું કે ભવિતવ્યતા કોઈક એવી છે એટલે બધું
શક્ય જણાતું નથી, શું કરીએ. ત્યારે તો સમગ્ર તપાગચ્છમાં 12 પર્વતિથિના પૂરા 12 દિવસોની આરાધના સકલ સમુદાયો એક મતે કરતા હતા, એટલે એ અંગે તો કોઈ મતભેદ હતો જ નહીં. 5-10 વર્ષે આવતા માત્ર સંમતશ્રીના ભેદ અંગે જ એ વિનંતી પત્ર હતો. તે વખતે આટલા વિદ્વાનો પણ નહોતા, પણ જે થોડા હતા એ પણ ખટકતા. 12 પર્વતિથિના 10 કે 11 દિવસ પણ થઈ શકે એવી ખરતર ગચ્છને અનુસરતી પરંપરા તો વિક્રમ સંવત 2067 માક્ષરવડી 5મ ગુરુવાર તારીખ 6/12/1990 તપાગચ્છમાં શરૂ થયેલી છે. એક તિથિ પક્ષ છે ને, તો એ જ્યારે જન્મભૂમિ પંચાંગમાં પર્વતિથિ 8/5/14 કહેવા ક્ષય આવતો હોય તો એ તિથિનો ક્ષય ન કરે, એને બદલે એક તિથિ આગળ કે પાછળની ક્ષય કરે એ રીતે. અને બે તિથિ પક્ષ જે છે રામતોષીભાઈનો, તો એ જાણે કે એક ક્ષય પર્વતિથિની ક્ષય વૃદ્ધિ આવતી હોય તો એક ક્ષય જેમ હોય તેમ રાખે છે. આવા મહાયોગી પર લખાયેલા પત્રો આત્મપીપાસુ લોકોને જરૂર ગમશે. બંને મહાયોગી પન્યાસી મહારાજને આચાર્ય બહુ આ પત્રો પરથી પૂજ્યશ્રીની સાધનાનો પરિપાક અને ગાઢ અનુભૂતિ વગેરે જાણવા મળશે. વર્તમાન કાળમાં પણ દીક્ષા લીધા પછી આત્માનુભૂતિના શિખર પર પહોંચી શકાય છે એવી પ્રતીતિ થશે. તમે ભાગ્યશાળી છો કે નાની ઉંમરમાં આ બધું સાંભળવા મળી રહ્યું છે, એટલે આ લક્ષ્ય કેળવજો. આટલી વયમાં થોડું અઘરું પડે, શરીર જ્યારે સશક્ત હોય કલાકો સુધી આમ સ્થિરતાથી બેસી શકાય તો સરળતા રહે. પાછી વાતો જરા થોડી વાર બેસે તો કમર દુખે, ઊંચું નીચું થાય, અમારી જરા કંઈક ઢીંચણ દુખવા લાગી જાય, બધું થાય ને. એટલે આમાં શારીરિક શું કહેવાય, ખડતલ શરીર સાધન છે. ગુરુ ઓડિસી મહારાજ પણ કહેતા હતા સાધનને સાચવવાનું અને પંપાડવાનું નથી, ભલે માલ બોલીએ ખબરીને, એની સાવ ઉપેક્ષા પણ કરવા જેવી નથી. યથા યોગ્ય રીતે બેલેન્સ બરોબર, કાયાને કચડવાની નથી પણ કાયાને કેળવવાની છે. અલગ અલગ યોગાસન દ્વારા પ્રાણાયામ થોડો વગેરે અને એકાવન ખમાસના સાહેબ આપતા 108 કે 51 ઇત્યાદિક રીતે કેળવવા જેવી છે, જેથી કરીને જાપ ધ્યાનમાં કલાક 2 કલાક 3-3 કલાક સુધી 3 કલાક સુધી એકદમથી બેસી શકાય તો એ આસન સિદ્ધ થયું કહેવાય. અને એવા શ્રાવકો પણ હમણાં થઈ ગયા સીધા સવાર રાતના 9 થી 6 સુધી 9 કલાક પદ્માસન લગાવીને કે જાપ ધ્યાનની સાધના કરતા હતા. પૂના ખડકીમાં દલની ચંદા, તેમાં આપણે ઘરે જઈ આવ્યા ગયા વર્ષે. એવી રીતે મદ્રાસના ઋષભદાસજી એવા બાલકૃષ્ણ હિંમતભાઈ બેડાઓ લાખી રહ્યા ઊભા ઊભા આખી કલાકોના કલાકો ઊભા ઊભા કાઉશક ધ્યાનમાં. આવા શ્રાવકો એ આ પન્યાસી મહારાજને જીન શાસનની ભેટ છે મોટી. તો બંને મહાયોગીઓને પ્રત્યક્ષ જોયા પછી કે પત્ર આદિ સાહિત્ય વાંચ્યા પછી એવી શ્રદ્ધા થશે કે આ કાળમાં પણ આનંદ ઘનજી યશો વિજયજી કે દેવચંદ્રજીની ઉત્તમ ભૂમિકા પ્રાપ્ત કરી શકાય છે. આ ટાર્ગેટ બનાવજો અત્યારથી જ બરોબર. જૈનમકુમાર અધ્યાત્મ યોગીની અનુભૂતિ આ પુસ્તક માટે ગચ્છાધિપતિ અધ્યાત્મનિષ્ઠ પૂજ્ય ગુરુદેવ આચાર્ય શ્રી વિજય કલ્પતરુ સુરીજીએ તથા ભક્તિ યોગાચાર્ય પૂજ્ય આચાર્ય દેવ શિવન વિજય યશો વિજય સુરીજીએ પ્રસ્તાવિક લખ્યું છે, પ્રસ્તાવના એ પણ આપણે જોઈશું કાલે. તે તેમના જ અક્ષરોમાં અહીં મૂકવામાં આવ્યું છે. ઉદાર હૃદય લખાણ આપવા બદલ બંને મહાપુરુષોના ચરણોમાં શ્રદ્ધા સહિત નમન. મુનિશ્રી મુક્તિ તિલક વિજયજીએ આના સંપાદન આદિમાં સ્વારસ્યથી સારો સહકાર આપ્યો એ બદલ સાધુવાદ. વિજય મુક્તિ મુનિચંદ્ર સુરી વિક્રમ સંવત 2077 ચૈત્રવદી 7 તારીખ 3/5/21 સોમવાર સાબરમતી અમદાવાદ. આથી પ્રસ્તાવના પણ હવે આવતીકાલે કલાપન સૂર્ય આચાર્ય ભગવાન એમણે પન્યાસી મહારાજનો ગુણાનુવાદ એમના કાલધર્મ પછી લગભગ 15-17 વર્ષ રહીને જે કર્યો હતો કચ્છ વાંકીમાં ચાતુર્માસમાં એ અહીંયા કુદરતી આજ મહાત્મા હવે સંકલિત કરેલું હશે એ મૂકવામાં આવેલું છે. એટલે એના દ્વારા તમે ગઈકાલે કહેતા હતા પન્યાસી મહારાજનું પણ ક્યારેક લેજો. તો સંક્ષેપમાં એનું ગુણાનુવાદ જે કલાપન સૂર્ય આચાર્ય ભગવંતે કરેલો છે એ આપણે એકવાર આવતીકાલે લઈશું. હા, 4 પાના એના પણ છે, 4ની પણ 6 પાના કેટલા પાના 7 પાના છે, 7 પેજમાં છે. એટલે આવતીકાલે એક જ લેવાશે.
અને પરમ ઋષિ વળી પાછા એટલે કલ્પતરુ સૂરી આચાપ ગન વર્તમાન ગચ્છાધિપતિ એમના અને યશોજી સૂરી અત્યારે જે છે એમના એમની પણ પ્રસ્તાવના એટલે ત્રણ દિવસ આપણે આ પ્રસ્તાવનામાં લેવાશે અને ત્યાર પછી પત્ર શ્રેણી અને એનો સારાંશ એ આપણે લઈશું વિશેષ અગ્રહી વર્તમાન જૈનાગ્નાવૃત કંઈ પ્રભુ લાવ્યું હોય હાર્દિક ઈચ્છામિ દુક્કડમ ઓમ શાંતિ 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 ત્રણે લોકના સર્વે જીવોનું કલ્યાણ મંગળ અને શીઘ્ર મોક્ષ થાઓ દેવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો વજ્રાયાણં નમો લોએ સબ સાહુણં એસો પંચમકારું સબ પાવપણાસણો મંગળાણં ચ સવિષ્ટિ પરમં ભૂયિ મંગલં નમો અરિહંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવજ્જાયાણં નમો લોએ સબ સાઉણં એસો પંચ નમોકારો સબ પાવપણાસણો મંગલાણં ચ સવિષ્ટિ મંગોઈ મંગલં નમો અરિહંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવજ્જાયાણં નમો લોએ સબ સાહુણં એસો પંચ નમોકારો સબ પાવપણાસણો મંગલાણં ચ સવિષ્ટિ કડમં હોઈ મંગલં એક મહત્વની વાત ખ્યાલ રાખજો કે જાપને ધ્યાનમાં ઊંડા ઉતરવા માટે શરીર શુદ્ધિ એટલે પેટ શુદ્ધિ જોઈએ ખાસ અને બીજું છે નાડી શુદ્ધિ જોઈએ નસકોરા એટલે કફને શરદીને એ તો બિલકુલ ચાલે નહીં એટલે ઉપેક્ષા કરવી નહીં જેમને જેમને પણ થોડી ઘણી અંશે પણ ભલે કફ કે શ્લેષ્મ કે સારું છે ને યોગ્ય ઉપાયો દ્વારા એનું નિરાકરણ થવું જોઈએ ઘણી ઉપેક્ષા કરીએ કે જરાક છે એમાં શું થઈ ગયું એમાં તો ચાલ્યા કરે છે એમ એમ કરી ઉપેક્ષા ન કરાય ત્યાં સુધી પ્રાણ સ્થિર નહીં થાય ત્યાં સુધી જાપમાં એકાગ્રતા અને લીનતા નહીં આવે ત્યાં સુધી નિર્વિકલ્પ નહીં થઈ શકાય એટલે ખાસ બધાને ભલામણ છે કે સાધન છે શરીર એ સાધનાનું મહત્ત્વનું સાધન છે તો એની યોગ્ય રીતે કાળજી પણ લેવાવી જોઈએ અને ઉપેક્ષા કરવી નહીં અને એટલા નિર્દોષ ઉપાયો દ્વારા પણ યોગ્ય ઉપચાર કરી અને બરાબર શરીરને શુદ્ધ રાખવાનું પેટ કબજિયાત ન રહેવી જોઈએ અને કફ વગેરે પણ ન રહે એને માટે લક્ષ્ય રાખવાનું તો જે જે જરૂરી હોય કાન બાંધી રાખવાના પગમાં બી કંઈ જરૂરી સાધન હોય તો એનો ઉપયોગ કરી લેવાનો હા એ રીતે સુવામાં પણ સાવ પછી આજે આજે બધી લાડીઓ થઈ ગઈ ઠંડી એક આરસ હોય કે બીજી લાડીઓ હોય ઠંડી એટલે એ રીતે નીચે પણ થોડોક ખ્યાલ રાખવાનો થોડું કહે જાજુ જાણજો આહાર શરીર ને ઉપધી પચકું પાપ અડાર મરણ આવે તો ભોસીરું જીવું તો સર્વ મંગલ મંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ ધ્યયતિ શાસનમ જિનકાર્ષણ દેવ જય પૂજ્ય.